હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી કુકિંગ ચેનલમાં। આજે આપણે બનાવવાના છે એકદમ પરફેક્ટ રીત સાથે ગુજરાતી ઢોકળીનું શાક। રેસીપી એકદમ ઇઝી છે। એકવાર આ રેસીપીને મારી રીતથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે અને બનાવવી પણ ખૂબ જ ઇઝી છે। તો આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં કોઈ એક વાટકીથી માપ લઈ લેવાનું છે લોટનું। અત્યારે મેં એક વાટકી લોટ લઈ લીધો છે। હવે એક વાસણમાં આપણે 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું। તેમાં આપણે અડધી ચમચી જેટલું આદું, લસણ અને કોથમીરને વાટીને એડ કરી દેવાનું છે। લસણ બરાબર સતળાઈ જાય ત્યાર પછી આપણે જે વાટકીના માપથી લોટ લીધો હોય તેટલું જ પાણી આપણે એડ કરી દેવાનું છે। 1 વાટકી જેટલું પાણી એડ કરી દેવાનું છે। હવે આપણે પાણીમાં જ મસાલા એડ કરી દેવાના છે। અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સાથે અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દેવાનું છે અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે। હવે આ બધા મસાલાને પાણીમાં સારી રીતે ઉકાળી લેવાના છે। હવે આપણું પાણી ઉકળવા લાગ્યું છે, તેમાં આપણે ચણાના લોટને ધીરે ધીરે કરીને એડ કરી દઈશું। લમ્સ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। આ રીતે બીટરની મદદથી અથવા વેલણની મદદથી લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે। હવે આપણે લોટને 1 થી 2 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દેશું। હવે આપણે એક થાળીમાં સારી રીતે તેલ લગાવીને ગ્રીસ કરી લેવાની છે। આ થાળીમાં આપણે ઢોકળીને પાથરવાની છે। હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। લોટ આપણો એકદમ સરસ રીતે બફાઈ ગયો છે। હવે આપણે લોટને થાળીમાં કાઢી લેવાનો છે અને 1 થી 2 મિનિટ જેટલો ઠંડો થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે। લોટ સેજ ઠંડો થાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરીને હાથની મદદથી લોટને થેપી લેવાનો છે। જો તમને લોટ ગરમ લાગે તો આ રીતે કોઈ સપાટ વાસણની મદદથી તમે લોટને થેપી શકો છો। ઢોકળીને સેજ પાતળી કરવાની છે। પાતળી ઢોકળી કરવાથી ઢોકળીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને ખાવાની પણ મજા આવે છે। આ રીતે સારી રીતે આખી થાળીમાં ઢોકળીને પાથરી દેવાની છે અને 1 થી 2 મિનિટ જેટલી ઠંડી થાય ત્યાર પછી આપણે તેના હવે 3-4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। લોટ એકદમ ઠંડો થઈ ગયો છે। આ રીતે ઢોકળીને ચોરસ પીસીસમાં કટ કરી લેવાના છે। આ રીતે આપણે ઢોકળીને પાતળી કરવાની છે। આ રીતે જો તમે લોટ બાફીને ઢોકળી કરશો તો તમારી ઢોકળી એકદમ પરફેક્ટ અને સોફ્ટ થશે। હવે આપણે શાક વઘારવા માટેની તૈયારી કરીશું। સૌથી પહેલાં મેં એક વાસણમાં 2 થી 3 મોટા ચમચા જેટલું તેલ એડ કરી દીધું છે। તેલ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો। તેમાં મેં 8 થી 10 જેટલા મેથી દાણા એડ કર્યા છે અને ચપટીક હિંગ એડ કરી દીધી છે। હિંગ સતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી જેટલું વાટેલું આદું, લસણ અને કોથમીરને એડ કરી દેવાનું છે અને બરાબર રીતે સાતળી લેવાનું છે। હવે 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। તેમાં આપણે સૂકા લાલ મરચાં એડ કરી દઈશું। હવે આપણે સૂકા મસાલા એડ કરી દઈશું। અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું અને 1 થી 1.5 ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઈશું અને થોડુંક અમથું પાણી એડ કરીને મસાલાને સાતળી લેવાના છે।
પાણી એડ કરવાથી મસાલા બળશે નહીં. મસાલામાંથી તેલ છૂટું પડી જાય. હવે આપણા મસાલા સતળાઈને એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે જે વાસણમાં લોટ બાફ્યો હતો તેમાં જે લોટ ચોટ્યો હોય તેમાં થોડું પાણી એડ કરીને આ રીતે એડ કરવાથી રસો આપણો એકદમ ઘાટો થશે અને શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે રસો ઉકળી જાય એટલે આપણે તેમાં જે બાફીને ઢોકળી રેડી કરી હતી તે એડ કરી દેવાની છે અને 1 થી 2 મિનિટ માટે ઢોકળીને ચડવા દેવાની છે. તેલ છૂટું પડી જાય. આ રીતે તેલ છૂટું પડી જાય ત્યાર પછી આપણે તેમાં પાણી એડ કરવાનું છે. અત્યારે મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. રસો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. હવે રસાને બરાબર રીતે ઉકાળી લેવાનો છે. હવે આપણો રસો એકદમ ઉકળી ગયો છે અને સુગંધ પણ સરસ આવે છે. રસો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ સમયે આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનું છે. 4 થી 5 લવિંગને ખાંડીને તેમાં 1 ચમચી જેટલું પાણી એડ કરીને આ રીતે એડ કરી દેવાનું છે અને ઢાંકીને 1 થી 2 મિનિટ માટે રહેવા દેવાનું છે. લવિંગ એડ કરવાથી શાકની સુગંધ અને ટેસ્ટ એકદમ સરસ આવે છે, તો લવિંગ તમે ખાસ એડ કરજો. હવે આપણે શાકને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી ઢોકળીનું શાક ગુજરાતી સ્ટાઇલથી એકદમ રેડી થઈ ગયું છે. તેને આપણે રોટલી અને ભાત સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવી જ નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.